હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ એડવાન્સ કેલ્ક્યુલસ. તો મિત્રો, આપણે એડવાન્સ કેલ્ક્યુલસની સિરીઝમાં આપણે જોઈ રહ્યા છીએ ડબલ પોઈન્ટ્સ અને એના ટાઈપ્સ. શરૂઆતમાં આપણે જોયું હતું કે ડબલ પોઈન્ટ કઈ રીતે એક્ઝિસ્ટ થાય અને ડબલ પોઈન્ટ એક્ઝિસ્ટ થતા હોય તેના ટાઈપ્સની કન્ડિશન કઈ કઈ છે, જેમાં આપણે નોડ, કસ્પ અને કોન્જ્યુગેટ પોઈન્ટ માટે વાત કરી હતી. એ પછીના લેક્ચરમાં એક એક્ઝામ્પલ સોલ્વ કર્યો હતો કે જો એની માટે ડબલ પોઈન્ટ એક્ઝિસ્ટ થતું હોય તે ડબલ પોઈન્ટ આપણે ફાઇન્ડ કર્યું હતું અને એનો ટાઈપ પણ આપણે ડિરાઈવ કર્યો હતો. આમાં જ આગળ વધતા આપણે જોવાનું છે જે કર્વ આપણને ગિવન છે x cube plus 3x square minus y square plus 3x minus 2y equal to 0 એની માટે ડબલ પોઈન્ટ એક્ઝિસ્ટ થાય છે કે નહીં, અને જો એ ડબલ પોઈન્ટ એક્ઝિસ્ટ થતું હોય તો આપણે એનો ટાઈપ પણ ડિરાઈવ કરવાનો છે. તો શરૂ કરીએ આજનું સોલ્યુશન. તો મિત્રો, આપણને જે ફંક્શન ગિવન છે એની માટે આપણે ડબલ પોઈન્ટ ફાઇન્ડ કરવું હોય તો એની મેથડ શું હતી? પહેલા તો સિંગ્યુલર પોઈન્ટ ફાઇન્ડ કરવાના. સિંગ્યુલર પોઈન્ટ એટલે શું? ફંક્શનનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ વિથ રિસ્પેક્ટ ટુ વાય ફાઇન્ડ કરો, એની ઇક્વલ ટુ 0 મૂકો અને આના સોલ્યુશન ફાઇન્ડ કરો એટલે સોલ્યુશનની પેર બનશે. માનો કે x1, y1, x2, y2 બે પેર મળે છે. હવે આ પેર માટે જોવાનું કે આ પોઈન્ટ છે એ કર્વ ઉપર આવેલા છે કે નહીં. એટલે કે f of x1, y1 ઇક્વલ ટુ શું થવું જોઈએ? 0 અને f of x2, y2 ઇક્વલ ટુ પણ 0. જો ઇક્વલ ટુ 0 થાય તો ઈ પોઈન્ટ છે એ કર્વ ઉપર આવેલા છે, અને જો ડઝ નોટ ઇક્વલ ટુ 0 થાય તો એ પોઈન્ટ કર્વ ઉપર આવેલો નથી. અને આપણે જે પોઈન્ટ કર્વ ઉપર આવેલો છે એટલે કે જેની માટે LHS ને RHS સેમ મળશે એ પોઈન્ટ શું થઈ જશે? ડબલ પોઈન્ટ. અને ડબલ પોઈન્ટ ફાઇન્ડ કરીને પછી એનો ટાઈપ માટે આપણે શું કરશું? a સ્ક્વેર માઇનસ RT ફાઇન્ડ કરશું. આ ગ્રેટર ધેન 0 આવે તો એનો ટાઈપ નોડ થશે, લેસ ધેન 0 આવે તો આ કોન્જ્યુગેટ પોઈન્ટ થશે, અને ઇક્વલ ટુ 0 આવે તો કસ્પ થશે. આમાં s એટલે શું હતું? ફંક્શનનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x અને y. r એટલે શું હતું? ફંક્શનનું સેકન્ડ ઓર્ડર પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x એટલે કે fxx. અને t એટલે શું હતું? ફંક્શનનું સેકન્ડ ઓર્ડર પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y. તો આ જે છે એ કોઈ કર્વ માટે ડબલ પોઈન્ટ ફાઇન્ડ કરવાની મેથડ છે. તો એ જ મેથડથી આપણે આજનો એક્ઝામ્પલ જે ગિવન છે એનું સોલ્યુશન આપણે મેળવવાનું છે. તો શરૂઆતમાં આપણે ફંક્શન જોશે. તો એની માટે લેટ f of x, y is equal to x cube plus 3x square minus y square plus 3x minus 2y and f of x, y equal to 0. હવે આ ફંક્શન મળી ગયું. હવે આની માટે શું કરવાનું? મારે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x અને પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y ફાઇન્ડ કરવાનું છે. તો અહીંયા x ક્યુબ છે પહેલું, તો x ક્યુબ નું શું થશે? 3x સ્ક્વેર પ્લસ 3xy નું શું થશે? 6x. હવે જો પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x વેરિયેબલ y તો એનું શું થઈ જાય? 0, કારણ કે એ કોન્સ્ટન્ટ થઈ ગયું. પ્લસ 3x નું શું થશે? 3. અને સેમ અહીંયા વેરિયેબલ y છે, પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x છે, તો એ શું થઈ જશે? 0, એટલે માઇનસ 0 ઇઝ ઇક્વલ ટુ 3x સ્ક્વેર પ્લસ 6x પ્લસ 3, બરાબર. અને fy એટલે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y. અહીંયા વેરિયેબલ x વિથ રિસ્પેક્ટ ટુ y શું થાય? 0, કારણ કે એ કોન્સ્ટન્ટ થઈ ગયું. પ્લસ સેકન્ડમાં પણ 0 માઇનસ અહીંયા y સ્ક્વેર છે, વેરિયેબલ y છે, તો y સ્ક્વેર નું શું થશે? 2y પ્લસ 3x નું 0 અને માઇનસ 2y નું શું થાય? માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2y માઇનસ 2. તો આપણને આ પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x અને વિથ રિસ્પેક્ટ ટુ y મળી ગયા. હવે શું કરવાનું હતું? નાવ ફંક્શનનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x ઇક્વલ ટુ 0 અને ફંક્શનનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y ઇક્વલ ટુ 0. તો અહીંયા શું મળશે? 3x સ્ક્વેર પ્લસ 6x પ્લસ 3 ઇક્વલ ટુ 0 એન્ડ માઇનસ 2y માઇનસ 2 ઇક્વલ ટુ 0. હવે અહીંયાથી 3 કોમન લઈ લઉં તો શું આવશે? x સ્ક્વેર પ્લસ 2x પ્લસ 1 ઇક્વલ ટુ 0. અને અહીંયા શું મળશે? માઇનસ 2 કોમન લઈ લો એટલે y પ્લસ 1 ઇક્વલ ટુ 0. અહીંયાથી 3 ડિનોમિનેટરમાં જવા દો એટલે મળશે x સ્ક્વેર પ્લસ 2x પ્લસ 1 ઇક્વલ ટુ 0. અને અહીંયા માઇનસ 2 ડિનોમિનેટરમાં જવા દો એટલે y પ્લસ 1 ઇક્વલ ટુ 0. આનું ફેક્ટર શું બને? આ જે છે એ x પ્લસ 1 નો હોલ સ્ક્વેર છે એટલે ઇક્વલ ટુ 0, અને અહીંયા y ઇક્વલ ટુ
-1 મળશે. તો આના પરથી હું સોલ્યુશન લઉં તો શું થાય, x ઇક્વલ ટુ -1 અને -1. શું કામ -1 બે વાર? કારણ કે પાવર 2 છે એટલે રિપીટેડ રૂટ થઈ ગયા, એટલે -1 છે એ બે વાર લખ્યા. તો એના પરથી આપણને પેર કઈ બને? જો ફર્સ્ટ એક્ઝામ્પલ જો એમાં અલગ અલગ પેર મળતી હતી, પણ અહીંયા x ની વેલ્યુ સેમ છે અને y ની વેલ્યુ યુનિક એટલે કે એક જ મળી છે, એટલે આમાં તમને એક જ પેર મળશે. કઈ? therefore -1, -1 is an solution of equation fx equal to 0 and fy equal to 0. હવે શું કરવાનું હતું? તો કે પોઈન્ટ મળ્યો છે એ કર્વ ઉપર આવેલો છે કે નહીં એ ચેક કરવાનું હતું. તો કર્વ શું ગિવન છે? f of x, y equal to 0. એટલે અહીંયા ગિવન છે x³ plus 3x² minus y² plus 3x minus 2y equal to 0. ફોર કયો પોઈન્ટ મળ્યો આપણને? -1, -1. તો એમાં મૂકો તો LHS માટે શું મળશે? -1³ plus 3 minus 1² minus -1² plus 3 into -1 minus 2 into -1. બીજું કઈ નથી કર્યું, x ની જગ્યાએ -1 અને y ની જગ્યાએ પણ -1 આપણે મૂક્યું છે. તો આનું સોલ્યુશન લાવો તો આ -1 નો ક્યુબ -1 જ થશે, પ્લસ -1 નો સ્ક્વેર 1 into 3 એટલે 3, -1 નો સ્ક્વેર 1 અને into -1 એટલે આ -1, 3 into -1 એટલે -3 અને -2 into -1 એટલે +2. આનું સોલ્યુશન લાવો તો જો -1 -1 એટલે -2, એ આની સાથે કેન્સલ એટલે એ કેન્સલ થઈ ગયું, અને +3 -3 એટલે આ શું થઈ ગયું? 0. તો એ શું મળી ગયું આપણને? RHS. બરોબર, જો RHS શું હતી? 0 જ હતી. એટલે therefore -1, -1 is an double point for the given curve. હવે એ ડબલ પોઈન્ટ તો એક્ઝિસ્ટ થઈ ગયો અને એની વેલ્યુ શું મળી? -1, -1. હવે આપણે એ જોવાનું છે કે એનો ટાઈપ કયો છે. હવે જો fx ઇક્વલ ટુ આપણને શું મળ્યું હતું? 3x² plus 6x plus 3 અને fy ઇક્વલ ટુ શું હતું? -2y minus 2. હવે આપણે કઈ કઈ વેલ્યુ ગોતવાની છે ટાઈપ માટે? fxx, fyy અને fxy. fxx એટલે r, fyy એટલે t અને fxy એટલે s. તો fxx એટલે શું થાય? પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x ઓફ fx. આનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરો, 3x² નું શું થશે? 6x અને પ્લસ 6x નું 6, 3 નું 0 કારણ કે કોન્સ્ટન્ટ ટર્મ છે. હવે fyy એટલે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y ઓફ fy. fy આનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y શું થાય જુઓ તો? -2 કારણ કે આનું તો 0 થઈ જશે. હવે fxy એટલે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y ઓફ fx, અથવા તો તમે આ પણ ફાઇન્ડ કરી શકો પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x ઓફ fy. બંને કેવા આવશે? સેમ, કારણ કે કન્ટિન્યુઅસ ફંક્શન છે. આવું મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધેલું છે. હવે આનું ડેરિવેટિવ કરો વિથ રિસ્પેક્ટ ટુ y, તો આનું 0, આનું 0 અને આનું પણ 0, તો આ 0 થઈ ગયું. અથવા તો તમે જો આનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરો તો i0 થાય ને i0 થાય એટલે એ પણ 0 જ મળશે. બરાબર, તો આપણને અહીંયા r, s અને t ની વેલ્યુ મળી ગઈ. હવે આપણે કોની વેલ્યુ ફાઇન્ડ કરવાની હતી? નાઉ a² minus rt at point -1, -1. તો a² minus rt is equal to s એટલે આપણને શું મળ્યું? 0 નો સ્ક્વેર માઇનસ r એટલે શું મળ્યું? 6x plus 6 into t એટલે શું છે? -2. તો ઇઝ ઇક્વલ ટુ 0² એટલે 0 થઈ ગયું એટલે એ નથી લખતો, તો -6x plus 6 અને અહીંયા -2 છે એટલે આ શું થઈ જશે? ઇન્ટુ +2 થઈ જશે. હવે કયા પોઈન્ટ આગળ જોતી છે? -1, -1. તો એની વેલ્યુ મૂકી દો, તો 6 -1 plus 6 -6 plus 6 એટલે 0, 0 into 2 એટલે 0. therefore a² minus rt equal to 0 at -1, -1.
અને યાદ કરો a² - at જો 0 થાય તો એ ડબલ પોઈન્ટનો ટાઈપ શું થાય? યસ, cusp. Therefore -1, -1 is a double point of the curve of type. કયો ટાઈપ આવશે? cusp. તો આ હતા એક્ઝામ્પલ ડબલ પોઈન્ટ ફાઇન્ડ કરવાના. નેક્સ્ટ લેક્ચરમાં પણ આપણે હજી ડબલ પોઈન્ટ રિલેટેડ એક્ઝામ્પલ જોશું, પણ એવા એક્ઝામ્પલ જોશું કે જેમાં સિંગ્યુલર પોઈન્ટ છે એ આસાનીથી નથી મળતા, એમાં થોડીક મહેનત માંગી લેશે. પછી એની માટે આપણે જો ડબલ પોઈન્ટ એક્ઝિસ્ટ થતો હોય તેનો ટાઈપ પણ ડિરાઈવ કરશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.